શ્રાવણ મહિનો એટલે ઉપવાસ, ફરાળ, વળી તહેવાર એટલે મીઠાઈઓ તો માવા વગર કેમ ચાલે? પણ માર્કેટમાં મળતા માવામાં ભેળસેળનો ડર અને ચોખ્ખાઈની કોઈ ગેરંટી નહીં, વળી બહારના દેશોમાં સહેલાઈથી મળે પણ નહીં. તો શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ હું માવો બનાવવાની 2 રીત પરફેક્ટ માપ સાથે બતાવીશ. પહેલો માવો બનાવવા માટે જોઈશે ફક્ત એક સામગ્રી અને તમારો 2 કલાકનો સમય. અને જો તમારી પાસે સમય ના હોય ને તો બીજો માવો ફક્ત 5 જ મિનિટમાં અને 3 સામગ્રીમાંથી બનાવશું. તો આ વિડીયોમાં આપેલી નાની નાની ટિપ્સ ધ્યાન રાખી માવો બનાવશો ને તો એકદમ ચોખ્ખો ઓરિજિનલ માવો ઘરે બનશે, જે 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકાય. અને સાથે જ આ માવામાંથી બધાને બાળપણ યાદ આવી જાય ને તેવી મીઠાઈ પણ 1 જ મિનિટમાં બનાવશું. પણ આ વિડીયો જોઈને એ પણ કહેજો કે તમારે ત્યાં બંનેમાંથી કયો માવો મળે છે. પહેલો માવો, જેને શેકેલો માવો પણ કહે છે અને હું દરેક મીઠાઈમાં તે વાપરવાનું પસંદ કરું છું, તે માવો ગાયના દૂધમાંથી બનાવશું. અહીં મેં ગાયનું દૂધ 2 લીટર લીધું છે અને ગાયનું દૂધ છે ને તે ભેંસના દૂધ કરતાં થોડું પતલું જ હોય છે. પણ માવો બની જાય પછી આપણે વજન કરીને પણ જોઈશું કે આટલા દૂધમાંથી કેટલા ગ્રામ માવો બને છે. નોર્મલી રસોઈમાં હું એલ્યુમિનિયમનું વાસણ નથી વાપરતી, પણ આજે માવો બનાવવા માટે એલ્યુમિનિયમની કઢાઈ જે જાડા તળિયાવાળી છે તે લીધી છે. ગેસ ચાલુ કરી લો ફ્લેમ પર ગરમ કરવા આ કઢાઈ રાખી દઈશું. સહેજ જેવું પાણી ગરમ કઢાઈમાં આખી સરફેસ પર ઉમેરી દઈએ, જેથી દૂધ ગરમ થતાં તે કઢાઈમાં ચીપકે નહીં. હવે 2 લીટર ગાયનું દૂધ કઢાઈમાં ઉમેરી દઈએ. ત્યાર પછી દૂધ ગરમ થવા દઈશું. લગભગ 5 મિનિટ પછી દૂધ ગરમ થઈ દૂધ ઉપર તળ વળવાની શરૂઆત થઈ છે. બસ દૂધમાં ઉભરો ના આવવા દેતા આટલું ગરમ દૂધ થાય ને એટલે તવેથા વડે કિનારીએથી ચલાવવાનું શરૂઆત કરશું. ગેસની ફ્લેમ મીડિયમથી લો જ રાખતા સતત દૂધને તળિયેથી ચલાવવાનું છે, જેથી દૂધ નીચે ચીપકે નહીં. માવો બનાવવા માટે સમય આપવો અને ધીરજ રાખવી અને સતત તવેથા વડે ચલાવવું ખૂબ જરૂરી છે, જેથી દૂધ જરા પણ કઢાઈમાં નહીં ચીપકે. કારણ કે દૂધ કે તેની મલાઈ જરા પણ કઢાઈમાં ચીપકીને તો બળી જશે, તો જરા એવો આ બળવાનો સ્વાદ છે ને તે બનેલા આખા માવાનો સ્વાદ બગાડી નાખે છે. અહીં આ રીતે દૂધને સતત મિક્સ કરી ચલાવતા જઈ લગભગ અડધી કલાક જેવો સમય થઈ ગયો છે. દૂધ ઉકળી અને થોડું એવું બળી ગયું છે અને પ્રમાણમાં ઓછું થયું છે અને દૂધ ઘાટું થવાની શરૂઆત પણ થઈ છે. છતાં પણ આ રીતે કિનારીએ ચીપકી જતી દૂધની મલાઈ ઉખાડતા જઈ અને સતત મિક્સ કરવાનું છે. અહીં આ રીતે મિક્સ કરતા હવે ટોટલ 1 કલાક થઈ ગઈ છે. જુઓ, ગાયનું દૂધ ઉકળી વધુ પીળાશ પડતું થયું છે અને આખી કઢાઈ ભરેલું દૂધ છે ને તે ઉકળી પ્રમાણમાં અડધું થયું છે અને માવાની કણી પડવાની શરૂઆત થઈ છે. બસ કિનારીએથી મલાઈ ઉખાડતા જઈ સતત મિક્સ કરતા જઈ અને દૂધ હજી પણ ઉકાળવાનું છે. અહીં આ રીતે ચલાવતા આશરે વધુ અડધી કલાક એટલે કે ટોટલ 1.5 કલાક જેવો સમય થઈ ગયો છે અને દૂધમાંથી પાણી લગભગ બળી ગયું છે અને બદામી કલરની કણીઓ સાથે થીક મિશ્રણ બન્યું છે. બસ બધી જ કિનારી પરથી ઉખાડતા જઈ આ રીતે હજી પણ લો ફ્લેમ રાખી રહ્યું સહ્યું પાણી પણ હવે બાળી લઈશું. હવે આ રીતે મિશ્રણ ચલાવવામાં પણ એકદમ વજનદાર લાગશે, છતાં પણ અટક્યા વગર ચલાવતા ગાયના દૂધનો એકદમ ઓરિજિનલ બદામી ગોલ્ડન બ્રાઉન માવો બની અને તૈયાર થઈ જશે. આ માવાને શેકેલો માવો પણ કહેવાય છે અને સૌરાષ્ટ્રના બધા વિસ્તારમાં આ રીતે જ માવો બનાવાય છે અને આવો પીળાશ પડતો આ શેકેલો માવો મળે છે. આ શેકેલો માવો મીઠાઈમાં ઉમેરીએ ને તો મીઠાઈનો એક અદ્ભુત સ્વાદ બને છે અને તે લાંબો સમય સારી પણ રહે છે. ગાયના દૂધનો આ માવો શેકાયેલો હોવાના કારણે તે પ્રમાણમાં વધારે ઉપયોગમાં લો ને તો પણ હાનિકારક જરાય પણ નથી. અહીં જુઓ, સાવ પાણી બળી આવું લચકા જેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. 2 લીટર દૂધમાંથી ધીમા ગેસે માવો બનતા ટોટલ મને પોણા 2 કલાક જેવો સમય લાગ્યો છે. અને જ્યારે પરફેક્ટ માવો બની જશે ને ત્યારે કઢાઈમાં માવાની કિનારી પરથી ઘી પણ છૂટું પડતું તમને દેખાશે, જે માવો બની ગયાની નિશાની છે. બસ લચકા જેવો તૈયાર થયેલો માવોને હવે ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને બધું મિશ્રણ એક સ્ટીલની ડીશમાં કાઢી લેવાનું છે. હવે કઢાઈમાંથી અને તવેથા પરથી માવો ચીપક્યો હોય ને તે પણ ચપ્પુ વડે અલગ કરી લઈએ. પણ માવો છે ને ખૂબ જ ગરમ છે એટલે લગભગ 10 થી 15 મિનિટ એને ઠંડો થવા રાખીએ. આશરે 15 મિનિટ સુધી ઠંડો થયા પછી માવો હાથથી અડકી શકાય તેવો થઈ ગયો છે.
તો માવાને હાથ વડે થોડો એવો મસળી ગોળ લુઓ બનાવી લેવાનો છે. સહેજ એવું ઘી હાથમાં લગાવી માવાને ઘીવાળા હાથથી કવર કરી લઈએ. એકદમ બહાર મળે ને તેવો જ લુઓ બની અને તૈયાર થઈ ગયો છે. જુઓ, એકદમ સહેલી રીતે થોડી ધીરજ અને થોડા સમય આપીએ ને તો કેટલો સરસ અને વળી ચોખ્ખો માવો ઘરમાં બને છે. હવે આ માવો કેટલો બન્યો છે ને તે જોવા માટે શેકેલા માવાને વજન કાંટા પર રાખતા જુઓ. 2 લીટર ગાયના દૂધમાંથી પોણા 300 ગ્રામ માવો બન્યો છે. એકદમ ચોખ્ખો આ માવો ડીપ ફ્રીઝરમાં રાખી દો ને તો 6 મહિના સુધી એ સ્વાદનો રહે છે. અને આ વાળેલા માવાને ચપ્પુ વડે ટુકડા કરતા બહાર આ જ રીતે માવાના ટુકડા કરતા હોય છે, તે તમે જોયું જ હશે. એકદમ સુગંધીદાર શેકેલો ગાયના દૂધનો માવો બની અને તૈયાર થઈ ગયો છે. પણ માવાની આ રીત જોઈ તમને એમ થાય ને કે દૂધ ઉકાળવાનું આટલો બધો સમય આપવાની બહુ ઝંઝટવાળું કામ છે. તો જો તમારી પાસે સમય ના હોય ને તો ફક્ત 5 જ મિનિટમાં માવો ઘરે બનાવવાની બીજી એકદમ સહેલી રીત બતાવું. 5 મિનિટમાં માવો બનાવવા માટે વજન પ્રમાણે 125 ગ્રામ એટલે કે 100 ml ગાયનું કે પછી ભેંસનું દૂધ લેવાનું છે. તેની સાથે 150 ગ્રામ કોઈ પણ સારી બ્રાન્ડનો મિલ્ક પાવડર લઈશું. હવે જાડા તળિયાવાળી કઢાઈ જે ગેસની લો ફ્લેમ પર ગરમ કરવા રાખી છે તેમાં 100 ml દૂધ ઉમેરી સાથે 1 ટીસ્પૂન ચોખ્ખું ઘી ઉમેરશું. હવે દૂધ અને ઘી એકદમ સરસ મિક્સ કરતા જઈ અને ગરમ કરવાના છે. જેવું દૂધમાં ઉભરો આવવાની શરૂઆત થાય ને એટલે ગેસની લો ફ્લેમ પર જ 150 ગ્રામ મિલ્ક પાવડરમાંથી બધો મિલ્ક પાવડર સાથે ના ઉમેરતા થોડો મિલ્ક પાવડર ઉમેરી સતત આ રીતે ગરમ થતા દૂધ અને ઘીના મિશ્રણમાં ઉમેરી દઈ અને મિક્સ કરવાના છે, જેથી દૂધમાં મિલ્ક પાવડરના લમ્સ નહીં પડે. ઉમેરેલો મિલ્ક પાવડર અહીં દૂધમાં બરાબર મિક્સ થઈ ગયો છે. તો હવે વધુ થોડો મિલ્ક પાવડર ઉમેરી ફરી એ જ રીતે મિક્સ કરી દેવાનો છે. ફરી લમ્સ વગરનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે તો બાકી રહેલ મિલ્ક પાવડર પણ ઉમેરી દઈએ. ફરી તવેથાથી હવે એક જ સાઈડ ચલાવતા જઈ અને મિક્સ કરવાનું છે. જુઓ, દૂધ, ઘી અને મિલ્ક પાવડર મિક્સ થતાં એકદમ જાડું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. સતત મિક્સ કરતા જઈ અને 5 મિનિટ કરતાં ઓછા સમયમાં આ માવો બની અને તૈયાર થઈ ગયો છે. લચકા જેવો માવો બની અને આ રીતે કઢાઈ છોડવા લાગે ને એટલે પરફેક્ટ માવો બની ગયો છે. પણ આજે આપણે આ મોળો માવો બનાવ્યો છે. જો મીઠો માવો બનાવવો હોય ને તો આ માપ પ્રમાણે આ સમયે 25 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી દઈ અને મિક્સ કરવાની, તો ગળ્યો માવો બની અને તૈયાર થશે. માવો જ્યારે કઢાઈ છોડી દે ને ત્યારે માત્ર ઉપરથી અડધી ટીસ્પૂન ઘી ઉમેરી એક વખત મિક્સ કરી લઈએ, જેથી કઢાઈમાંથી માવો સાવ અલગ થઈ અને મોટો લુવો બની જાય છે ને. એકદમ સહેલી રીત માવો બનાવવાની. હવે બનેલા માવાની કઢાઈનો ગેસ બંધ કરી એક ડીશમાં આ માવો કાઢી લઈએ અને સહેજ જેવો ઠંડો થવા દઈએ. મોટા શહેરોમાં અને અહીં વડોદરામાં ડેરીઓમાં આ જ મિલ્ક પાવડરવાળો માવો જોવા મળે છે, જે ઓરિજિનલ ગાયના દૂધના શેકેલા માવા કરતાં સસ્તો પણ હોય છે અને સહેલાઈથી પણ બની જાય છે. આ માવો ઠંડો થઈ ગયા પછી વજન કરતા જુઓ. 100 ml દૂધ અને 150 ગ્રામ મિલ્ક પાવડરમાંથી 250 ગ્રામ માવો બની અને તૈયાર થયો છે. આ સફેદ માવો માત્ર 5 મિનિટમાં બની જાય છે અને સાથે સાથે બધી મીઠાઈમાં સરળતાથી વાપરી પણ શકાય છે અને ડીપ ફ્રીઝરમાં પણ તે રાખી દો ને તો લાંબો સમય સારો રહે છે. હવે આ માવામાંથી જ બનતા ઇન્સ્ટન્ટ પેંડા જે હું મારા બાળકોને બનાવી આપું છું તે તમને બતાવું. આ પેંડા બનાવવા માટે મને પસંદ છે ગાયના દૂધનો શેકેલો માવો. ગાયના દૂધમાંથી બનેલા આ શેકેલા માવાનો એક પીસ લઈ એક ડીશમાં રાખી દઉં. આ રીતે માવાના 2 ટુકડા લીધા પછી તેમાં લગભગ 3 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરશું. અહીં આખી ખાંડના બદલે ખાંડનો પાવડર પણ વાપરી શકાય છે, પણ હું તો આખી ખાંડ જ ઉમેરું છું માટે હું તમને એ જ રીતે બતાવું છું. હવે માવો તથા ખાંડને આ રીતે હાથ વડે બરાબર મિક્સ કરી લેવાના છે. આવતીકાલના વિડીયોમાં આ જ માવાનો ઉપયોગ કરી એક નવી મીઠાઈ બનાવવાના છીએ, તો આવતીકાલનો વિડીયો જોવાનું બિલકુલ ના ચૂકતા. અહીં જુઓ, એકદમ સરસ ખાંડ અને માવો મિક્સ થઈ ગયા છે. ખાંડ પૂરેપૂરી નહીં ઓગળે અને ઓગળવા પણ નથી દેવાની. બનેલા મિશ્રણમાંથી થોડું એવું મિશ્રણ હાથમાં લઈ આ રીતે રોટલીનો ગોળ લુવો વાળીએ ને એ જ રીતે વાળી લેવાનું. ખાતા જ મોંમાં કડકડ અવાજ આવે ને તેવા કાચી ખાંડના શેકેલા માવાના ઇન્સ્ટન્ટ પેંડા બની અને તૈયાર છે. અમારા ઘરમાં તો કાચી ખાંડના આ પેંડા બધાને બહુ જ ભાવે છે. તમે પણ મને કોમેન્ટ બોક્સમાં લખીને કહેજો કે તમે માવાના આવા પેંડા બનાવો છો કે નહીં. સાથે જ આપણે 2 પ્રકારના માવા પણ બનાવ્યા, તો બંને માવાની રીતમાંથી તમને કઈ રીત ગમી તે પણ કહેજો. અને શ્રાવણ માસ માટે આ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો આ રેસીપીને લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી આવતીકાલે આ જ માવામાંથી એક નવી મીઠાઈ બનાવશું, તો જરૂરથી જોશો આવતીકાલનો વિડીયો. ત્યાં સુધી આવજો.